नमस्कार मित्रों, स्वागत है तमारू HNGU स्टडी पॉइंट यूट्यूब चैनल एक नवा विडियो में। मित्रों, गुजरात सरकार द्वारा एक परिपत्र बहार पाड़वामां आव्यो हतो अने एनी अंदर ए समजाववामां आव्यो हतो कि जे पण विद्यार्थी मित्रों ने हजु सुधी डिजिटल गुजरात स्कॉलरशीप मळी ना होय ए विद्यार्थीओए स्कॉलरशीप मेळवा माटे शुं करवुं पड़शे, तो ए परिपत्रनो एक डिटेल्ड विडियो मैं बनावेलो हतो अने एनी अंदर मैं पूछेलुं हतुं कि शुं तमारे डिजिटल गुजरात वेबसाइट पर जईने हुं तमने प्रेक्टिकली जे जे स्टेप त्यां बतावेला छे ए करीने बताऊं, तो मने कम से कम 50-60 विद्यार्थी मित्रों ने एवी कॉमेंट्स मळी हती कि सर तमे चोक्कस ए वीडियो बनावो जेथी अमने खबर पड़े अने अमने अमारी डिजिटल गुजरात जी स्कॉलरशीप छे ए मळी जाय। तो आजना आ वीडियो नी अंदर आपणे जोईशुं कि तमारे डिजिटल गुजरात स्कॉलरशीप मेळवा माटे कया कया स्टेप करवाना छे ए प्रेक्टिकल रीते जोईशुं, स्टेप बाय स्टेप वेबसाइट पर जईने जोईशुं। तो एनी अंदर अमुक एवुं प्रकारनुं हतुं कि जे स्कॉलरशीप छे ए PFMS पोर्टल छे जे भारत सरकारनो एना द्वारा चूकवानी थती होय छे, तो एना माटे तमारे आधार कार्ड छे ए बैंक अकाउंट साथे लिंक करवानो रहेशे। पछी जो तमारो आधार कार्ड इनएक्टिव होय तो एने एक्टिव करवानो रहेशे। आधार कार्ड नंबर अने बैंक अकाउंट लिंक ना होय तो तमारे ए पण करवानो रहेशे, अने जो तमारो बैंक अकाउंट इनएक्टिव होय तो तमारे ए पण जे छे एक्टिव करवानो थतुं होय छे, अने आधार ने अनेबल फॉर DBT ए पण करवानो छे। आ 4-5 स्टेप छे ए तमारे करवाना थता होय छे। तो आजना आ वीडियोनी अंदर आपणे संपूर्ण माहिती मेळवानो प्रयत्न करीशुं। तो एना माटे हुं जे डिजिटल गुजरातनी ऑफिशियल वेबसाइट छे digitalgujarat.gov.in एना पर आवी गयो छुं। हवे एनी अंदर आपणे सौप्रथम જોઈએ કે તમારે કરવાનું શું થાય છે। તો અહીંયા જે તમને લોગિનનો ઓપ્શન દેખાય છે, તમારે સિમ્પલી એના પર જતું રહેવાનું છે અને અહીંયા લોગિન કરી લેવાનું છે। જ્યારે તમે લોગિનના ઓપ્શન પર ક્લિક કરશો તો અહીંયા જે તમને પહેલાં જે ખૂબ જ અગત્યના સમાચાર છે એ છે કે डिजिटल गुजरात स्कॉलरशीपना जे फॉर्म छे ए फरीथी भरवाना शुरू थया छे अने एनी छेल्ली तारीख छे ए 13 जुलाई 2023 छे। आनो पण मैं एक डिटेल विडियो बनावेलो छे जेनी लिंक नीचे डिस्क्रिप्शन अंदर तमने चोक्कस मळी जशे। तो अहींया आपणे अत्यारे आपणे लॉगिन करी लईए छे। तमे लॉगिन ईमेल आईडी अने मोबाइल नंबर बन्नेथी करी शको छो। हुं अहींया मोबाइल नंबरथी लॉगिन करू छुं। मोबाइल नंबरथी लॉगिन करवा माटे तमारे मोबाइल नंबर अने तमारो पासवर्ड नाखवानो रहेशे। पछी अहींया जे पण कैप्चा आपवामां आवेलो छे तमारे एने ए सिम्पली नाखी देवानो छे। तो અહીંયા જે કેપ્ચા આપેલો છે હું એવો ને એવો અહીંયા નાખી દઉં છું, અને પછી જે તમને લોગિનનો ઓપ્શન દેખાય તમારે લોગિન એના પર ક્લિક કરી દેવાનું છે। જ્યારે તમે લોગિન પર ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા તમને તમારું નામ દેખાવું જોઈએ, અને તો તમારું લોગિન થઈ ગયું છે એમ તમે માની શકશો। પછી તમારે અહીંયા સિમ્પલી જે આ 3 ડોટ જેવું કહેવાય અથવા જે મેનુ જેવો ઓપ્શન દેખાય છે એના પર જતું રહેવાનું છે। જ્યારે તમે મેનુ પર જશો તો તમને એક ઓપ્શન દેખાશે અહીંયા યુટિલિટીનો, તમારે સિમ્પલી એને ઓપન કરવાનું છે। જ્યારે તમે યુટિલિટી પર ક્લિક કરશો તો તમને અલગ અલગ ઓપ્શન જોવા મળશે, જેની અંદર છે ઈ પેમેન્ટ, ડિજિટલ લોકર, ડાઉનલોડ ઇસ્યુ ડોક્યુમેન્ટ, સર્ટિફિકેટ વેરિફિકેશન, ડાઉનલોડ અપોઇન્ટમેન્ટ, અને જે છેલ્લો અને આપણા માટે જે ઉપયોગી ઓપ્શન છે એ છે આધાર બેંક સીડિંગ સ્ટેટસ, એટલે કે આધાર કાર્ડ છે એ બેંક અકાઉન્ટ સાથે લિંક છે કે નહીં એ ચેક કરવા માટેની જે ઓફિશિયલ લિંક છે એ આ છે। આ લિંક પણ હું તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ। તો તમારે એના પર ક્લિક કરવાનું છે આધાર બેંક સીડિંગ સ્ટેટસ। જ્યારે તમે આધાર બેંક સીડિંગ સ્ટેટસ પર જશો તો તમને આ પ્રકારના ઓપ્શન જોવા મળશે, જેની અંદર છે જે પહેલું ઓપ્શન છે કે જે સ્કોલરશીપ છે એ PFMS પોર્ટલ દ્વારા આપવાની છે, અને એના પર તમારે ચેક કરવું પડશે કે PMFS પોર્ટલ છે એના સાથે તમારું આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ લિંક છે કે નહીં, અને જો લિંક છે તો એ NPCI ની વેબસાઇટ પર અવેલેબલ છે કે નહીં, તો એના માટે એક આ ચેક કરવાનું રહેશે। અને જે બીજા નંબરનું જે ચેક કરવાનું છે એ છે વિદ્યાર્થીનો આધાર નંબર કઈ બેંક એકાઉન્ટ સાથે લિંક છે એ ચેક કરવા માટે અહીંયા ક્લિક કરવાનું છે। તો આપણે પહેલાં એ જોઈએ કે PFMS પોર્ટલ છે એના પર આપણું આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ લિંક છે કે નહીં। તો એના માટે સિમ્પલી તમને જે આ ચેકબોક્સ દેખાય છે એની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનું છે। તો અહીંયા હું જે આ સ્ટુડન્ટ છે એનો આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરું છું। તો આપણે સિમ્પલ અહીંયા આધાર કાર્ડ નંબર, તમારો જે પણ આધાર કાર્ડ નંબર હોય એ તમે અહીંયા એન્ટર કરશો, અને જે ચેક NPCI સ્ટેટસનો ઓપ્શન દેખાય છે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે। તો ચેક NPCI સ્ટેટસ, આધાર કાર્ડ નંબર નાખી અને ચેક NPCI સ્ટેટસ, તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આનું સ્ટેટસ શું દેખાડે છે, ઇનએક્ટિવ। તો આ સ્ટુડન્ટને જો સ્કોલરશીપ મેળવવી હોય તો એને PFMS પોર્ટલ પર આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટ છે એ ઇનએક્ટિવ છે એને એક્ટિવ કરાવવું પડશે। આધાર નંબર બેંક એકાઉન્ટ નોટ લિંક,
आधार नंबर छे ए बैंक अकाउंट साथे लिंक छे नहीं, तो आ स्टूडेंटे बैंक में जाई अने बैंक अकाउंट इनएक्टिव छे एने एक्टिव करावो पड़शे। अने आधार कार्ड नी अंदर कोई पण प्रकारनी भूल होय तो एने एक्टिव करवा माटे आधार सेंटर में जाई अने अपडेट करावो पड़शे। तो अहीं स्टूडेंट ने ए चेक करवू पड़शे कि एनु बैंक अकाउंट एक्टिव छे तो आधार कार्ड नी अंदर चेन्जिस करावे, अने जो एनु बैंक अकाउंट इनएक्टिव होय तो ए बैंक ब्रांच में जाई अने PFMS पोर्टल पर रजिस्ट्रेशन करी अने NPCI नी जे वेबसाइट छे एना पर एक्टिव करी दे। तो आ स्टूडेंट छे एने बैंक अकाउंट एक्टिव करवानी जरूर छे अने आधार नंबर छे ए बैंक अकाउंट साथे लिंक करवानी जरूर छे। तो हवे तमे आपणे बीजुं जोईए के विद्यार्थीनो आधार नंबर कई बैंक साथे लिंक छे ए चेक करवा माटे तमारे चेक करवू होय के तमारो आधार कार्ड અને બેંક એકાઉન્ટ લિંક છે કે નહીં, તો એના માટે અહીં ક્લિક કરો। તો અહીં જ્યારે તમે તે ક્લિક કરશો તો એક લિંક ખુલશે અને એની અંદર તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખી અને OTP નાખવાનો રહેશે, જેથી તમે જાણી શકશો કે તમારો આધાર નંબર છે એ કઈ બેંક એકાઉન્ટ સાથે લિંક છે। તો આપણે એ પણ અત્યારે પ્રેક્ટિકલી કરીને જોઈ લઈએ। તો અહીં ક્લિક કરો, આપણે જે ક્લિક કર્યું તો જે આ વેબસાઇટ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એ ખુલી રહી છે। અહીંયા તમને બે ઓપ્શન જોવા મળી રહ્યા છે, એક છે તમારો જે આધાર કાર્ડ નંબર છે એ નાખવાનો છે અને જે તમને આ સિક્યોરિટી કોડ અહીંયા દેખાઈ રહ્યો છે એ એવો ને એવો અહીંયા ઉપર નાખવાનો છે। તો ચલો આપણે આ પ્રોસેસ પણ કરી લઈએ। તો અહીંયા હું ફરીથી મારો આધાર નંબર નાખું છું, અને નીચે સિક્યોરિટી કોડ જેવો છે એવો આપણે અહીંયા નાખી દઈશું। ચલો આ બંને વિગતો નાખી દીધી છે અને પછી તમારે સિમ્પલી સેન્ડ OTPનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરી દેવાનું છે। ચલો તો આપણે એ પણ કરીએ છીએ સેન્ડ OTP। તો હવે તમારો જે પણ મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક હશે એના પર એક OTP આવી જશે। તો આ OTP આવી ગયો છે, એ OTP આપણે અહીંયા કોપી કરી લઈશું અને જે તમને અહીંયા દેખાઈ રહ્યું છે એન્ટર OTPનો જે આ વિગત દેખાઈ રહી છે તમારે એના પર સિમ્પલી એને પેસ્ટ મારી દેવાનો છે। તો અહીંયા આપણે એ પણ કરી દઈએ છીએ, એક મિનિટ। તો જે OTP હતો એ મેં અહીંયા પેસ્ટ મારી દીધો છે અને પછી તમારે જે સિમ્પલી સબમિટનો ઓપ્શન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે। તો જ્યારે તમે સબમિટના ઓપ્શન પર ક્લિક કરશો તો આ વેબસાઇટ થોડો ટાઈમ લે છે અને થોડા ટાઈમ પછી આ વેબસાઇટ એક બીજી વેબસાઇટ પર ખુલશે અને એની અંદર તમારું જે પણ બેંક એકાઉન્ટ છે એ આધાર કાર્ડ સાથે લિંક હશે એ ખુલી જશે। તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઇન્ફોર્મેશન અહીંયા આપણને દેખાઈ રહી નથી, તો હું એને એકવાર મોબાઈલમાં કરું છું, ડેસ્કટોપ સાઇટ પર કરું છું। જ્યારે પણ તમે આવી રીતે કરશો તો તમને આધાર કાર્ડ સાથે કઈ તમારી બેંક લિંક છે એ દેખાઈ જશે, એનો જે છેલ્લે સ્ક્રીનશોટ આવે છે હું વિડીયોની અંદર એડિટ કરતી વખતે નાખી દઈશ। તો તમારે સિમ્પલી આ રીતે કરવાનું છે, પહેલું જે PFMS પોર્ટલ છે NPCIનું એના પર તમારું આધાર કાર્ડ કઈ બેંક સાથે લિંક છે એ અને એક્ટિવ હોય ઇનએક્ટિવ હોય તો એને એક્ટિવ કરવાનું, અને જે બીજું છે એ છે તમારું આધાર કાર્ડ કઈ બેંક સાથે લિંક છે એ ચેક કરવાનું છે એ। આ બંને પ્રોસેસ તમે સંપૂર્ણ રીતે કઈ રીતે પૂરી કરવી એની માહિતી મેં આપી દીધી છે। થેન્ક યુ સો મચ ફોર વોચિંગ અને આ વિડીયોને જરૂરથી શેર કરજો। થેન્ક યુ સો મચ।